नमस्ते विद्यार्थी मित्रों, आर्य एजुकेशन में તમારું હાર્દિક સ્વાગત છે। આ વિડિયો માં આપણે ધોરણ 5 વિષય ગણિત ની સ્વાધ્યાય પોથી નું ચેપ્ટર નંબર 8 નકશા આલેખન નું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું। અને વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પોથી ના તમામ વિષયો ના તમામ વિડિયો ની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સ માં આપેલી છે। પ્રશ્ન નંબર 1। હવે નાના ચોરસ માં તમને એક આકૃતિ આપેલી છે, તે બાજુના મોટા ચોરસ માં દોરો, તો આ રીતે તમારે દોરવાની છે। शोधी शको छो कया कया रस्ताओ छे? तो रस्ताओ मां ककावारी मुजब अने अंक प्रमाणे नाम आपवामां आव्या छे। नक्शा मां ग घ च छ तथा रस्ता नंबर 3 अने 4 दर्शावामां आव्या छे। जो तमे अरविंद केंद्र पासे उभा छो तो पथिक आश्रम जवा तमारे कई दिशामां जवुं पड़शे? तो दक्षिण दिशामां जवुं पड़शे। विधानसभाथी खेतीवाड़ी परीक्षण अने संशोधन केंद्र जवा तमारे कया कया रस्ता पसार करवा पड़शे? तो च 5 थी पश्चिम दिशामां जवुं, पछी ख 5 थी डाबी बाजु आगळ जता डाबी बाजुए आवे। नक्शामां दर्शावेल धर्मस्थानोना नाम जणावो। तो स्वामीनारायण गुरुद्वारा, पंचदेव मंदिर, दिगंबर जैन देरासर, मस्जिद, बराबर आटला स्थल जे छे आवेला छे। टाउन हॉल नी आजूबाजू आवेली सरकारी संस्थाओना नाम लखो। तो जिला पंचायत, सरकारी आराम गृह अने विधानसभा। नक्शामां गांधीनगर जिल्लामां कोट नीचे कया रस्ताथी वधु नीचे नजीक छे? तो जिल्ला कोट नीचेना पैकी घर रोड थी सौथी नजीक छे। रोड नंबर 6 पर उभा होय त्यारे तमारी उत्तर दिशामां कया कया स्थळो जोवा मळशे? तो प्रजापिता ब्रह्मा कुमारी बाल उद्यान, केंद्रीय विद्यालय अने गुरुद्वारा आटला स्थळो जोवा मळशे। हवे तमारी શાળાનો નકશો તૈયાર કરો। મીટર પટ્ટીનો ઉપયોગ કરી વિવિધ રૂમ અને જગ્યાનું અંતર માપી યોગ્ય પ્રમાણ માપનો ઉપયોગ કરી નકશો તૈયાર કરો। તો યોગ્ય પ્રમાણ માપ સાથે તમારે નકશો દોરવો હશે તો શિક્ષકની મદદ લેવી પડશે, બરાબર? અહીંયા તમને એક નમૂનાનો નકશો આપેલો છે કે તમારી જે શાળા છે તેમાં ધોરણ 1 2 3 4 5 ના ક્લાસ ક્યાં ક્યાં છે, બરાબર? લેબોરેટરી અથવા હોય તો, નહીં તો પ્રયોગશાળા હોય તો ઠીક છે, નહીં તો પછી લાઇબ્રેરી એટલે કે પુસ્તકાલય, પ્રાર્થનાનો હોલ હોય, કોમ્પ્યુટર લેબ હોય, ઓફિસ હોય, ગાર્ડન હોય, આવું તમારી શાળામાં જે જે હોય, જે દિશામાં હોય તેને ધ્યાનમાં રાખીને અહીં નકશો દોરવાનો છે, એટલે કે આ નમૂનારૂપ આપણો નકશો છે। અને તમારી શાળાનો દરવાજો ક્યાં છે એ પણ આપણે નકશામાં દર્શાવવાનું। તો આ જે છે એ તમારી સ્કૂલના આધારે દોરવાનો થશે। ચલો ડાબી બાજુ એક ચિત્ર આપેલું છે તેને મોટા ચોરસમાં દોરવાનો પ્રયત્ન કરો। તો આ ચિત્ર બાજુના ચોરસમાં કંઈક આવું થશે। પ્રશ્ન 10 માં દોરેલા ચિત્રને તમારા મિત્રના ચિત્ર સાથે સરખાવો। બંનેના ચિત્ર સરખા છે? ના, સરખું ક્ષેત્રફળ ધરાવતા નથી, કેમ કે પ્રમાણ માપનો ઉપયોગ કરેલ નથી। અધ્યયન નિષ્પતિનું સર્વગ્રાહી મૂલ્યાંકન। તો અહીં આપણને એક નકશો આપેલો છે જેના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે। તો બે રસ્તાઓ વચ્ચે કયો ખૂણો બને છે? લઘુકોણ, કાટકોણ કે ગુરુકોણ? તો રાજપથ માર્ગ અને માનસી માર્ગ। તો આ રાજપથ માર્ગ છે, આ માનસી માર્ગ છે। કયો આકાર બને છે? એલ, એલ એટલે કાટકોણ। માનસી માર્ગ અને અશોક માર્ગ, તો તમે જો અહીંથી તે અહીં સુધી અશોક માર્ગનો ખૂણો છે, એટલે કે એલ થી મોટો એટલે આપણે લખીશું ગુરુકોણ। પછી માનસી માર્ગ અને અકબર માર્ગ, તો આ માનસી માર્ગ છે અને અકબર રોડ છે, તો આટલો જ ખૂણો બને છે એલ થી નાનો એટલે લઘુકોણ લખીશું। કોપરનિક્સ માર્ગ અને તિલક માર્ગ, તો જમે જો આ તિલક માર્ગ છે, આ કોપરનિક્સ માર્ગ અહીંથી આખો આ રીતે આવે છે, તો અહીંયા આ બેના ખૂણો બને છે। તો આ ખૂણાનો આકાર કેવો છે? એલ, જુઓ અહીં પણ લીટો છે, અહીં સીધો લીટો, એલ આકાર, એલ આકાર એટલે કાટકોણ। ચિલ્ડ્રન પાર્ક થી કયા કયા રસ્તાઓ પસાર થાય છે? તો ભંડાર રોડ, શાહજહા રોડ, ઝાકીર હુસેન રોડ, બરાબર ચિલ્ડ્રન પાર્ક છે, તો આજે આ જે રસ્તા જે છે તમારે જોઈ લેવા, આટલા રસ્તા અહીંથી પસાર થાય છે ચિલ્ડ્રન પાર્કમાંથી। ત્યાર બધા તમને ફરી એક નકશો આપેલો છે, તમારી સ્વાધ્યાય પોથીમાં પણ તમને આ નકશો સરસ રીતે જોઈ શકો છો, જેના આધારે પેલો પ્રશ્ન છે। લાલ કિલ્લા થી દક્ષિણ દિશા તરફ આવતા કોઈ પણ 3 સ્થળના નામ લખો। તો મેડિકલ કોલેજ, ઢીંગલી સંગ્રહાલય અને નેશનલ સ્ટેડિયમ। નકશામાં આપેલ પ્રમાણ માપનો ઉપયોગ કરી રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખો।
તો પ્રમાણ માપ 1 સેમી તો 2 કિલોમીટર બરાબર થશે 19.6 કિલોમીટર આશરે. જામા મસ્જિદ થી દક્ષિણ દિશામાં 10 કિલોમીટર ના અંતરે આવેલું સ્થળ તો ઇન્ડિયા ગેટ નકશા મુજબ થશે. નકશાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો. બરાબર, તમને ઉત્તર દિશા પછી બારી 1 બારી 2 બારણું આપેલું છે. હવે જોઈએ વર્ગખંડના નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી બનાવો. તો ટેબલ, ખુરશી, લેપટોપ, પ્રોજેક્ટર, સ્ક્રીન, સ્વિચબોર્ડ, ફેનલ બોર્ડ, પાટલિયું, બ્લેકબોર્ડ અને કબાટ. બરાબર, તમે આ જુઓ એટલે તમને ખબર પડી છે. પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટ્યુબલાઇટ થી કઈ દિશા, મુખ્ય ટેબલ થી કઈ દિશામાં આવેલું છે તો ઉત્તર દિશામાં. નકશામાં દક્ષિણ દિશામાંથી દિવાલ તરફ કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે તો દક્ષિણ દિશાની દિવાલમાં કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ 2 જોવા મળે છે. બારણા 1 થી પ્રવેશ કરતા જમણી બાજુ દિવાલ પર આવતી વસ્તુ તો પ્રોજેક્ટર સ્ક્રીન, ફેનલ બોર્ડ 1 અને સ્વિચબોર્ડ. બારી થી નજીક આવેલી પાટલીઓના નામ તો પાટલી A, D અને G. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 8 નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.